અત્યારે તો હે ને 100% નો રિઝલ્ટ છે આપણી ખાતા વાર નથી લાગતી, મોટતા તો ભાઈ સમય લાગે છે। તો મિત્રો આપણી સાથે અત્યારે નીતા માતાજી છે, જેમને પણ ખૂબ તકલીફ હતી। તો આપણે તેને પૂછીએ કે એને તકલીફ કેવી હતી ને હવે કેમ છે। તો માતાજી આપ ક્યાંથી આવો છો ને આપને શું તકલીફ થતી હતી? અને રાજકોટ થી આવી છે ને મને અહીંથી તે આમ રોગ થઈ હાથ સુધીની દુખતી હતી। તો પેલી વખત જ બતાવ્યું તો સરસ લાગ્યું, આ બીજી વખત અમે આવ્યા છે। અને શું થાતું હતું શું તમને? આમ રગ દુખે, આમ હલાય નહીં, આમ હાથ આખો કઈવા કરે, હાથ દબાવીને શું ત્યાં નીંદર આવતી। આ કેટલા સમયથી તકલીફ હતી માં? 2-3 વર્ષથી હતી। 3 વર્ષથી? હા। કામ કરતા ત્યારે દુખાવો હા, થાય? મારા કપડા નો ધોઈ શકું જરાય, કપડા રસ મારીને કહું ને એટલે મને આખો દિવસ રસોઈ કરતા થાય? હા, રોટલા કઈ માલ દઉં ને તો કપડા ધોઈ ત્યાં તો બહુ જ દુખી, જેથી કપડા ધોયા હોય ને ઢેડા હોય તો હવે આ ટ્રીટમેન્ટ કર્યા પછી કપડા ધોવા દુખે હવે? ના, હવે નથી દુખતો, હવે બ્રશ મારી શકું છું। એમ હવે રેડી ને? કાકા તમે શું કહીશો? એમાં એવું હતું, એની અમે બહુ દવા કરી, એટલે 1-2 વખત હું ભેગો ગયો, દવા લઈ આવ્યા, પણ છતાં એમાં ફેર ન પડ્યો। નકરી ઓલી આયુર્વેદિક ગોળીઓ આપતા હતા, હવે એ દવાએથી કાંઈ અમને ફેરફાર ન થયો। પછી અમારા વેવાએ અમને વાત કરી કે તમે હે ને ભાવનગર આવો, ન્યાય કે ટેસ્ટમેન્ટ કરશે ને તમને ન્યાય કે 50 થી 100% સારું થઈ જાય। હાવ રેડી થઈ ગયું? હાવ રેડી થઈ ગયું। અને દવા, ઇન્જેક્શન, ઓપરેશન વગર? હા, એ કોઈ વગર આપણે એવું થયું છે। આ વિડીયો અમે YouTube માં મૂકી શકીએ? હા, મૂકી દઈએ। એમની તમને આ રિઝલ્ટ મળ્યું, તમે શું કહીશો? હા, અમને સારું લાગ્યું છે આ બધું। સાહેબ નું કામ સારું, અત્યારે તો હે ને 100% નો રિઝલ્ટ છે આપણી ખાતા વાર નથી લાગતી, મોટતા તો ભાઈ સમય લાગે છે। અને બધાયના રોગ ઉપર ટૂંકમાં એની પેઇન ઉપર આધાર રાખે। તાસીર ઉપર 3 વર્ષથી હોય, કોકને 2 વર્ષથી હોય, કોકને 5 વર્ષથી હોય, ઈ રીતે। એટલે જેમ જેમ વધારે વર્ષો હોય એને ધીમે ધીમે મટી જાય। સરસ, ખૂબ આભાર। ઢીલું થઈ ગયું છે। રેડી થઈ ગયું।